ગઈકાલના સેશનની અંદર જવાબ જે છે તે આવે છે ઓન, એટલે કે આઈ હેવ અ રિંગ ઓન માય ફિંગર. ધીસ ઇઝ ધ રાઇટ વન. I, Sandeep, welcome you all on your favorite YouTube channel, WebSankul Official, and you are watching Gujlis episode number 18th. આજના સેશનમાં આપણે ભણવાના છે એડજેક્ટિવના ટાઈપ્સ, એટલે કે જે લાસ્ટ સેશનની અંદર આપણે ડિસ્કન્ટિન્યુ કર્યા હતા એને જ આજના સેશનમાં આપણે કન્ટિન્યુ કરવાના છીએ. એડજેક્ટિવના લાસ્ટ સેશનની અંદર પણ તમે ઘણા બધા પ્રકાર ભણી ગયા છો. આ સેશનની અંદર પણ આપણે એડજેક્ટિવના પ્રકારો ભણવાના છીએ. વધારે સમય ન લેતા આપણે સીધા સેશનની શરૂઆત કરી દઈએ છીએ. ગુજલિશને તમે સારી રીતે માણી રહ્યા છો, જાણી રહ્યા છો. થેન્ક યુ સો મચ ફોર ધીસ. થેન્ક યુ સો મચ ફોર ઇટ. એન્ડ યસ, થેન્ક્સ અગેન કે આપણી જે ફેમિલી છે એટલે વેબસંકુલ ફેમિલી તે 800K સુધી પહોંચી ગઈ છે, એટલે કે 8 લાખ વ્યુઅર્સ આપણે પૂર્ણ કરી લીધા છે. આ બધા તમારો પ્રેમ પ્રતિસાદ જ છે, અને આ રીતે તમારો પ્રેમ પ્રતિસાદ જે છે તે સહકાર, તમારો વિદ્યાર્થી મિત્રોનો સહકાર, પ્રેમ પ્રતિસાદ આ રીતે મળતો રહેવો જોઈએ. અને યસ, અમારી આ જર્ની અમે હંમેશા તમારા માટે જ કામ કરતા રહીશું, જે રીતે કામ કરતા આવ્યા છીએ. વધારે સમય ન લેતા સીધે આપણા સેશનની શરૂઆત કરીએ. ચાલો જોઈએ. પહેલા હું તમને એક નાનકડી અનાઉન્સમેન્ટ કરી દઉં છું. યસ, ઇફ યુ આર પ્રિપેરિંગ ફોર એની examination related to police force, ફોર એક્ઝામ્પલ તમે કોન્સ્ટેબલની પ્રિપેરેશન કરો છો, એસઆઈ પીએસઆઈની તૈયારી કરી રહ્યા છો, જાણીએ છીએ તે પ્રમાણે ટૂંકા સમયની અંદર મેકમ જે છે તે ડિક્લેર થયેલું છે, અને તે પ્રમાણે કોન્સ્ટેબલ અને એસઆઈ પીએસઆઈની બહુ મોટી ભરતી જોવા મળવાની છે આપણા નજીકના સમયની અંદર. તો એને ધ્યાનમાં રાખીને વેબસંકુલ જે છે તે લોન્ચ કરી રહ્યું છે સરસ મજાની બેચ, જેનું નામ છે પોલીસ કોન્સ્ટેબલ તમારું ખાખી પહેરવાનું સપનું હવે થશે સાકાર. બેચ જે છે એનો સમય રહેશે 5 થી 6 મહિનાનો, ડ્યુરેશન રહેશે 5 થી 6 મહિનાનો સમય. બેચનો જે ટાઈમિંગ છે તે છે સવારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીનો. બેચની શરૂઆત 13મી એપ્રિલથી થઈ રહી છે. તમે લોકો જુનિયર ક્લર્ક અને તલાટીની તૈયારી કરી રહ્યા છો. તમારી તૈયારી બહુ સારી ચાલી રહી હશે. ઓલ ધ બેસ્ટ ફોર યોર પ્રિપેરેશન એન્ડ ઓલ ધ બેસ્ટ ફોર યોર અપકમિંગ એક્ઝામ્સ. રજિસ્ટ્રેશન માટે તમારા નંબર પર કોન્ટેક્ટ વગેરે કરવાનું રહેશે. તમારા મિત્ર વર્તુળમાં અથવા તો કોઈ ફ્રેન્ડ ફેમિલીની અંદર તૈયારી કરી રહ્યું છે એને તમે આ શેર કરી શકો છો. ચાલો, લેટ્સ સ્ટાર્ટ આર ટુડેઝ સેશન. એડજેક્ટિવમાં આપણે લાસ્ટ સેશનની અંદર ભણી ગયા હતા ક્વોલિટિવ, એટલે કે એડજેક્ટિવ શોઈંગ ક્વોલિટી, જે ક્વોલિટી દર્શાવે છે તેવા એડજેક્ટિવ જોઈ ગયા હતા આપણે. એના પછી નંબર દર્શાવતા એડજેક્ટિવની ચર્ચા કરી ચૂક્યા હતા. ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવની ચર્ચા કરી ચૂક્યા છે. આજના સેશનમાં આપણે ચર્ચા કરવાના છે સૌથી પહેલા છે પ્રોપર એડજેક્ટિવ. સર, પ્રોપર નાઉન સાંભળ્યું છે, પણ પ્રોપર એડજેક્ટિવ હોય છે? યસ, પ્રોપર એડજેક્ટિવ પણ હોય છે. ફોર એક્ઝામ્પલ, હું એવું કહું છું કે ઇન્ડિયા, તો ઇન્ડિયા જે છે તે પ્રોપર નાઉન છે. પણ જ્યારે હું તમને એવું કહું છું કે ઇન્ડિયન, તો એ એડજેક્ટિવ થઈ જાય છે. આઈ એમ ઇન્ડિયન પર્સન, તો આઈ એમ એન ઇન્ડિયન પર્સન, તો હું એક ભારતીય વ્યક્તિ છું, ભારતીય માણસ છું. ઇન્ડિયન અહીંયા એડજેક્ટિવની ભૂમિકા ભજવે છે. મેન જે છે તે અહીંયા નાઉનનું કામ કરશે. વાક્ય રચના આપણે જે ભણતા હોઈએ છીએ, મેં અત્યાર સુધી તમને સાદી વાક્ય રચના એટલે કે વિધાન વાક્ય જ તમને ભણાવતો આવ્યો છું, ને આપણે યસ, જ્યાં સુધી વિધાન વાક્ય તમારા પ્રોપર નથી થતા ત્યાં સુધી વિધાન વાક્યો ભણીશું. આ સિરીઝ લોંગ ચાલવાની છે, લાંબી ચાલવાની છે. તમારા સહકાર બદલ થેન્ક યુ સો મચ. હી ઇઝ એન, હી સબ્જેક્ટનું સ્થાન છે, વી ઇઝ જે છે તે વર્બની ભૂમિકા ભજવી રહ્યો છે. એન ઇન્ડિયન ઓથર, આ આખું એક સંયુક્ત નામ કહેવાશે, જેમાં એન જે છે તે ડિટરમાઇનર છે, જેને તમે આર્ટિકલ કહો છો. ઇન્ડિયન જે છે તે એડજેક્ટિવની ભૂમિકા ભજવે છે, અહીંયા એડજેક્ટિવની ભૂમિકા ભજવી રહ્યું છે. સાથે સાથે જો વાત કરીએ ઓથર, તો ઓથર જે છે તે એક નાઉન છે. ઓથર જે છે એક નામની ભૂમિકા ભજવે છે. ઓથર એટલે શું? ઓથર એટલે લેખક. કેવો ઓથર? ભારતીય. તો આ ભારતીય જે છે તે એડજેક્ટિવની ભૂમિકા દર્શાવે છે, વિશેષતા દર્શાવે છે. ઇન્ડિયન એડજેક્ટિવ છે, પરંતુ કેવું એડજેક્ટિવ છે? સર, આ પ્રોપર એડજેક્ટિવ છે. શી ઇઝ સ્પેનિશ સિંગર, તે સિંગર તો છે. સિંગર શું છે? સર, સિંગર જે છે તે નાઉન છે, કોમન નાઉન છે. કેવી સિંગર? ક્યાંની સિંગર? સર, એક દેશથી બિલોંગ કરે છે તેવી, સ્પેનથી બિલોંગ કરે છે તે સિંગર. સ્પેનિશ જે છે એડજેક્ટિવનું કામ કરે છે, એ અહીંયા ડિટરમાઇનર છે. ઇઝ અહીંયા વર્બની ભૂમિકા ભજવે છે, અને સી જે છે તે સબ્જેક્ટ છે, અને સબ્જેક્ટની જગ્યાએ તે અત્યારે પ્રોનાઉન તરીકેની ભૂમિકા ભજવી રહ્યું છે. સો વેટ અ સેકન્ડ. યસ, તે પ્રોનાઉનની ભૂમિકા ભજવી રહ્યું છે. તે શું છે અહીંયા? તો કે સર, તે પ્રોનાઉન છે. ઓકે, ચાલો, ધેટ્સ ઇટ. બીજી વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે ઇન્ડિયન, સ્પેનિશ, એટલે કે જ્યારે પણ પ્રોપર એડજેક્ટિવ લખતા હો, તો એ પ્રોપર એડજેક્ટિવ લખો છો કે પ્રોપર નાઉન લખો છો? પ્રોપર એડજેક્ટિવ અને પ્રોપર નાઉનમાં હંમેશા શરૂઆત જે છે, શરૂઆત એ હંમેશા શાનાથી થશે? તો કે શરૂઆત હંમેશા કેપિટલ લેટરથી થતી હોય છે. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ કેપિટલ લેટર? કેપિટલ લેટરનો અર્થ થાય છે અપરકેસ લેટર. અપરકેસ લેટરનો અર્થ થાય છે પહેલી ABCDમાં લખાતા શબ્દો. ઓકે, ચાલો આગળ વધીશું અને જોઈશું આપણા નેક્સ્ટ એડજેક્ટિવને, જે છે
ડિસ્ટ્રીબ્યુટિવ એડજેક્ટિવ. ડિસ્ટ્રીબ્યુટિવ એટલે વિતરક જે વિતરણ કરે છે તેને વિતરક કે વિતરણ કહેવાતા હોય છે. એડજેક્ટિવ ઈચ બોય હેઝ અ પેન. દરેક છોકરા પાસે પેન છે. બોય જે છે તે નાઉન છે અને એની સામે તમે જોઈ શકો છો ઈચ આપેલું છે. ઈચ એવરી આઈધર નાઈધર. આના ઘણા બધા લોકો ઈધર પણ કહેતા હોય છે, નાઈધર ને નીધર પણ કહેતા હોય છે. આઈધર એન્ડ નાઈધર ઇઝ ધ બેસ્ટ પ્રોનાઉન્સિએશન. શુદ્ધ ઉચ્ચારણ કહી શકાશે આઈધર અને નાઈધર જે છે તે. ઈધર બીધર ના બોલતા, ઈધર અને નીધર જે છે તે અમેરિકન ઇંગ્લિશમાં પ્રોનાઉન્સ કરવામાં આવતું હોય છે. આપણે બ્રિટિશ ઇંગ્લિશને ફોલો કરીએ છીએ. તમે ગુજરીશ જોઈ રહ્યા છો, પ્રોનાઉન્સિએશન બહુ શાર્પ હોય છે. મારા મેં તમને સમજાયેલું છે. પ્રોનાઉન્સિએશન પર હું વધારે ભાર મૂકતો હોઉં છું. શા માટે? દરેક ગુજરાતીની ભાષા એટલે કે આ જેની લેંગ્વેજ છે જે આપણા માટે વિદેશી છે, એને સુધારવાનો એક બીડું ઝડપ્યું છે વેબસંકુલે, અને યસ આના પર હું કામ કરતો રહીશ સતત ને તમારી માટે નવા નવા શબ્દો લાવતો રહીશ. That's promise from my side. Each boy. That's a promise from my side. Each boy has a pen. Each boy. Boy noun છે. Each adjective ની ભૂમિકા ભજવે છે. Has verb છે. અને અગેન આ ઓબ્જેક્ટ છે, અને ઓબ્જેક્ટની જગ્યાએ શું છે તો કે ઓબ્જેક્ટની જગ્યાએ સર નાઉન આપેલો છે, પેન નાઉન છે. એવરી પર્સન, દરેક વ્યક્તિ. પર્સન શું છે? પર્સન નાઉન છે. દરેક વ્યક્તિ પર કેવું તો કે સર દરેક જે છે શાનું કામ, આ એવરી શાનું કામ કરે છે સર? એવરી જે છે તે એડજેક્ટિવનું કામ કરે છે. સર ઈચ અને એવરી અને આઈધર અને નાઈધર એ તો સર પ્રોનાઉનનું પણ ભૂમિકા ભજવી શકે ને. યસ, ઈચ ઓફ ધ સ્ટુડન્ટ્સ. ઈચ ઓફ ધ સ્ટુડન્ટ્સ આ તમે ભણી ગયા છો. આઈધર ઓફ ટુ બોયઝ, નાઈધર ઓફ ટુ ગર્લ્સ, આ બધું તમે ભણી ગયા છો આગળ. મેં તમને સમજાવ્યું. આ પ્રોનાઉન તરીકેની ભૂમિકા ભજવે છે. આને આપણે ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન કહેતા હોઈએ છીએ. આ ડિસ્ટ્રીબ્યુટિવ એડજેક્ટિવ છે. આઈધર બેગ, નાઈધર બેગ આવા શબ્દ જોવા મળે. આઈધર પછી બેગ જોવા મળે છે. બેગ જે છે તે નાઉન છે. આઈધર અથવા તો આને ઘણા ઈધર કહે છે. આ અહીંયા એડજેક્ટિવની ભૂમિકા ભજવે છે. ચાલો, ધેટ્સ ઇટ. આગળ વધીશું. ઇન્ટ્રોગેટિવ એડજેક્ટિવ. ઇન્ટ્રોગેટિવ એટલે શું તો કે સર આને પ્રશ્નાર્થ કહેવાય છે. પ્રશ્નાર્થ વિશેષણો પ્રશ્નની જગ્યાએ હોય, અને તેવા ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન પણ હોય છે. જેમ કે આપણે એવું નથી કહેતા વોટ ઇઝ યોર નેમ. વોટ ઇઝ યોર નેમ? હુ ઇઝ શી? તેણીની કોણ છે? હુ ઇઝ શી? હુ, વોટ, અહીંયા શું છે સર? આ પ્રોનાઉન છે. સર ખબર કઈથી પડશે પ્રોનાઉન છે? એ ભાઈ જોઈ શકો છો ને તમે ઇઝીલી. આ સબ્જેક્ટ તરીકેની ભૂમિકા ભજવે છે. સેપરેટ છે. વોટ પછી કોઈ તમને નાઉન દેખાય છે? વોટના જોડે નાઉન દેખાય છે. એડજેક્ટિવની ભૂમિકા શું છે તો કે સર એડજેક્ટિવ પછી નાઉન આવતો હોય છે, કેમ કે તે નાઉન અથવા તો પ્રોનાઉનને ક્વોલિફાય કરે છે. તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ તમને થોડુંક ઝડપી લખું છું ને એટલે કોઈ પણ જગ્યાએ તમને એડજેક્ટિવ પછી અહીંયા નાઉન કે પ્રોનાઉન દેખવા મળે. એડજેક્ટિવ જે છે ક્યાં હોય છે તો કે એડજેક્ટિવ પછી નાઉન કે પ્રોનાઉન જોવા મળે છે. જો આ વોટ કે હુ એડજેક્ટિવ હોય તો એના પછી તરત નામ કે સર્વનામ જોવા મળે જ ને. ક્યાં દેખાય છે? ના સર, સીધું આના પછી તો વર્બ આવી ગયું ને. વોટ ઇઝ યોર નેમ? તમારું નામ શું છે? નથી ખબર તો એટલે જ તો વોટ લખ્યું છે. નામની જગ્યાએ નથી ખબર ત્યારે, જ્યારે નામ ના ખબર હોય ત્યારે શું વાપરીએ છીએ? સર્વનામ. વોટ ઇઝ યોર નેમ? નામ નથી ખબર એટલે જ તો વોટ વાપર્યું છે. ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન કહેવાશે. હુ ઇઝ શી? તેણીની કોણ છે? મને ખબર હોત તો હું થોડી પૂછત તેણીની કોણ છે. હું એટલે વાપર્યો છે કે મને નથી ખબર કે તેણીની કોણ છે. હું સર્વનામ છે, નામની જગ્યાએ વપરાય છે, સર્વનામ કહેવાતો હોય છે. પણ અહીંયા જો અહીંયા તેના તરત પછી તમને નાઉન જોવા મળશે. વિચ બુક ડીડ યુ વોન્ટ ટુ રીડ? તને કઈ પુસ્તક વાંચવા જોઈતી હતી? વિચ કાર ઇઝ યોર્સ? તમારી કઈ કાર છે? કઈ કાર તમારી છે? હુઝ પેન ઇઝ ધીસ? આ કોની પેન છે? હુઝ પછી નાઉન, વિચ પછી નાઉન, વિચ પછી નાઉન. સર આ અને આ ત્રણ શું છે? એડજેક્ટિવ છે. કયા? ઇન્ટ્રોગેટિવ. શા માટે? પ્રશ્નાર્થ ચિહ્ન જોઈ શકો છો ને. ધેટ્સ ઇટ. સિમ્પલ. વસ્તુઓને ઓળખવી ઈઝી છે. બસ ખાલી તમારું ફોકસ. તમને બધું આવડે છે, ખાલી વસ્તુને ઓળખતા શીખી જાઓ, ટુકડાને ઓળખતા શીખી જાઓ. બાકીની વસ્તુ જે છે બિલકુલ, ભાષા બિલકુલ સરળ છે. ગભરાવાની જરૂર નથી. હિંમત રાખો. નેક્સ્ટ. એમ્ફસાઇઝિંગ એડજેક્ટિવ. સર આ એમ્ફસાઇઝ કરશે, ભાર મૂકશે. એમ્ફસાઇઝ કરવો એટલે શું તો કે ભાર દર્શાવવો. ડુ જે છે એ પણ ભાર દર્શક તરીકે વપરાતો હોય છે. આર્ટિકલ ધ, જેને આપણે ધી તરીકે બોલીએ છીએ, એ પણ ભાર દર્શક તરીકે વપરાતો હોય છે. એના યુઝિસ આગળના સેશન્સમાં હું તમને સમજાવવાનો છું, પરંતુ આ સમજી લો. મારી પોતાની આંખોથી, મારા પોતાના, મારું પોતાનું. સર મારું અને પોતાનું, સર આ તો મારું પોતાનું એક જ થયું ને. ના, આ ભાર દર્શાવવા માટે છે. મારા એફર્ટ્સ, મારા પોતાના એફર્ટ્સ, બંનેમાંથી ભાર દર્શક કયું લાગે છે?
સર જે લાસ્ટ વાળું બોલ્યા ને એ વાળું ભારદર્શક લાગે છે. મારી આંખોથી, મારી પોતાની આંખોથી ભારદર્શક કયું લાગે છે? સર બીજું વાળું જે બોલ્યા ને થોડું ભારદર્શક લાગે છે. ભારદર્શક એટલે શું? તો સર એના પર આમ ભાર મૂકીને, ના ભાર મૂકીને નહીં, ભારદર્શકનો અર્થ થાય છે એમ્ફસાઇઝ કરીને, શબ્દ ઉપર ભાર મૂકવાની વાત થઈ રહી છે. સો વેરી અને ઓન જે છે, વેરીનો એક જ અર્થ બધા વિદ્યાર્થીઓ જાણે છે, તે રીતે સમનો પણ વિદ્યાર્થી મિત્રો એક જ અર્થ જાણતા હોય છે. સમના બે અર્થ છે. સમનો એક અર્થ થાય છે કોઈક, અને સમનો બીજો અર્થ થાય છે થોડુંક, અથવા તો કંઈક. કંઈક કંઈક પણ થાય છે આનો મિનિંગ. વેટ અ સેકન્ડ. આનો અર્થ કંઈક પણ થાય છે. કંઈક અને કોઈક. ચાલો. શી લોસ્ટ હર સન. તેણીએ પોતાનો દીકરો ગુમાવી દીધો હતો. બિફોર ની સામે. બિફોરનો એક અર્થ થાય છે ની પહેલા, ની પહેલા, ની પૂર્વે, અને બિફોરનો એક અર્થ થાય છે, વેટ અ સેકન્ડ, બિફોરનો એક અર્થ થાય છે ની પૂર્વે કે ની પહેલા, અને એક અર્થ થાય છે ની સમક્ષ. અહીંયા એનો અર્થ ની સમક્ષના અર્થમાં છે. ની સમક્ષના અર્થમાં વપરાયું છે. શી લોસ્ટ હર સન બિફોર હર, તેણીની, વેરી આઈસ. તો વેરી આઈસ એટલે સર તેણીની પોતાની આંખોથી. વેરીનો એક અર્થ થાય છે ખૂબ જ, પુષ્કળ, વધુ, અને વેરીનો અર્થ થાય છે તેનું જ, પોતાનું જ. વેરી આઈસ, સર સ્વયંની આંખોથી, તેણીની પોતાની આંખોથી. બીજું વાક્ય જો ઓન. ઓન જે છે એ પણ એમ્ફસાઇઝ તરીકે વપરાય, એમ્ફસાઇઝર તરીકે વપરાય છે. આઈ ક્રેક્ડ ધેટ પઝલ. મેં તે પઝલને, તે કોયડાને ઉકેડી દીધો હતો. વિથ માય ઓન એફર્ટ્સ. મારા પોતાના પ્રયત્નોથી. મારા, તો સર મારા પ્રયત્નો જ કોને સિમ્પલ. નાના ભાર મૂકવો છે મારે તો ભાઈ. મારા પોતાના પ્રયત્ન છે, કોઈની મદદ નહીં લીધી. વિથ માય ઓન એફર્ટ્સ. સો તમારે પણ પરીક્ષા પાસ કરવાની છે. કેવી રીતે? યોર ઓન એફર્ટ્સથી. તમારા પોતાના જે એફર્ટ્સ છે તેનાથી. ચાલો. એક્સક્લેમેટરી એડજેક્ટિવ વધારે નથી પૂછાતું પરીક્ષામાં. ખાલી ધ્યાન આપવાનું છે. એક્સક્લેમેટરી એડજેક્ટિવ અને એક્સક્લેમેટરી પ્રોનાઉન બંને નથી પૂછાતા. એક્સક્લેમેટરી એડજેક્ટિવ અને એક્સક્લેમેટરી પ્રોનાઉનમાં બંને શબ્દ સેમ જ છે. વોટ જે છે એ વપરાતું હોય છે. વોટ અ ફૂલ, વોટ અ બિગ ફૂલ, વોટ અ નાઇસ કાર, વોટ અ ફુલિશ મેન. આ આખે આખું સંયુક્ત સંજ્ઞા કહેવાય છે. આખે આખીને સંયુક્ત સંજ્ઞા કહેવાશે. આ એના એડજેક્ટિવ તરીકે વપરાય છે. આશ્ચર્ય દર્શાવે છે અથવા તો વંડર દર્શાવે છે. આશ્ચર્ય, બંને પ્રકારનું આશ્ચર્ય આવી જશે. નકાર આશ્ચર્ય પણ આવી જાય છે, હકાર આશ્ચર્ય પણ આવી જાય છે. વોટ જે છે તે આશ્ચર્ય દર્શક છે. વોટ અ બિગ ફૂલ, અ બિગ ફૂલ, મોટો મૂર્ખ. અ નાઇસ કાર, કેટલી સરસ કાર. અ ફુલિશ મેન, ફુલિશ એટલે મૂર્ખ થાય છે. ફુલિશ એટલે મૂર્ખ થશે. વોટ અ ફુલિશ મેન. વોટ જે છે અહીંયા એડજેક્ટિવની ભૂમિકા ભજવે છે. આના પછી તમે જોઈ શકો છો બધા નામ આપેલા છે. સો અહીંયા યસ, આને ફુલિશને પણ તમે શું કહી શકો છો? ફુલિશને પણ એડજેક્ટિવ કહી શકો છો. કાર, કારમાં વિશેષતા દર્શાવે છે. નાઇસ, નાઇસને પણ એડજેક્ટિવ કહી શકો છો. બિગ, બિગ જે છે એને પણ તમે, આ બિગ પણ એડજેક્ટિવ તરીકે વપરાય છે. ફૂલ પણ ઘણી વખત એડજેક્ટિવ તરીકે વપરાય છે. ફૂલ પણ ઘણી વખત એડજેક્ટિવ તરીકે વપરાય છે. સો એક જ શબ્દ ઘણી જગ્યાએ એડજેક્ટિવ તરીકે પણ વાપરી શકાય, ઘણી જગ્યાએ નાઉન તરીકે વાપરી શકાશે. અહીંયા આ જે વોટ છે તે એડજેક્ટિવ તરીકે વપરાય છે, અને એક્સક્લેમેટરી એડજેક્ટિવ કહેવાય છે, અને આની પાછળ ઉદ્ગાર ચિહ્ન તમને જરૂરથી જોવા મળશે. ધેટ્સ ઓલ ફ્રોમ માય સાઇડ, અને આઈ સંદીપ signing off from this platform. See you in the next session. तब तक के लिए देखते रहें વેબ સંકુલ ઓફિશિયલ. મારા અને ઘણા બધા સાહેબોની સાથે આ સિરીઝને તમે માણી રહ્યા છો, તો આ સેશનને તમારે લાઈક કરી દેવાનો છે. લાઈકમાં ઘણી બધી કંજુસાઈ દર્શાવો છો તમે. સર પ્રશ્ન આ સેશનમાં કોઈ રહેશે? ઓફકોર્સ રહેશે. આ સેશનમાં પણ હું તમને પ્રશ્ન આપવાનો છું, અને પ્રશ્ન કયો છે? લેટ્સ સી. આજે પણ હું તમને પ્રશ્ન આપીશ. તમારે આમાં જણાવવાનું છે કે જવાબ શું આવશે. આ પ્રશ્ન રહેશે શાનો? તો કે સર આ પ્રશ્ન આર્ટિકલનો છે. આ પ્રશ્ન હું આર્ટિકલનો તમને પૂછી રહ્યો છું. ઘણી જગ્યાએ ગંગા નદી માટે ગંગા, તો ઘણી જગ્યાએ એને ગંગીસ કહેવામાં આવે છે. ગંગીસ ઇઝ. ઘણી જગ્યાએ અહીંયા સેક્રેડ કરીને પ્રશ્ન પૂછે છે, તો ઘણી વખત હોલી કરીને પ્રશ્ન પૂછે છે. ઓપ્શન્સ તમને આપી રહ્યો છું.
ચલો ઓપ્શન્સ આપી દીધા છે. બ્લેન્ક ગંગા અથવા તો ગંગી ઇઝ બ્લેન્ક સેક્રેડ અથવા તો હોલી. વેટ અ સેકન્ડ, અહીંયા એક મિસ્ટેક થઈ ગઈ છે. હોલી નહીં, આ હોલી નહીં આવે, આ હોલી તો તહેવારનું થઈ જશે. હોલી, હા હોલી, આ હોલી છે પવિત્ર. જો સમજાવી દઉં છું, આ હોલી તો તહેવારવાળો હોલી થઈ જશે અને આ હોલી જે છે તે પવિત્ર દર્શાવે છે. આનો અર્થ પવિત્ર પણ થાય છે. સેક્રેડ શબ્દ જે છે એ પણ પવિત્રતા દર્શાવે છે. પ્યોર શબ્દ જે છે તે પણ પવિત્રતા દર્શાવે છે. અને આ હોલી સાથે આર્ટિકલ ના આવે એ વસ્તુ ધ્યાન રાખજો, કેમ કે આ તહેવાર છે. બરાબર, એટલે તહેવારો હું ભણાવતો હોઉં છું આર્ટિકલમાં, એટલે લખાઈ ગયું હતું. ચલો, એટલે હોલી જ લખવું હતું, પણ હોલી લખાઈ ગયું હતું કેમ કે તહેવારો આર્ટિકલમાં હું તહેવારો ભણાવતો હોઉં છું. તહેવારોના નામ સાથે આર્ટિકલ નહીં વપરાતા વગેરે વગેરે, પણ આ પવિત્ર માટે વપરાયેલું છે. આન્સર તમારે કરી દેવાનું રહેશે. ચલો, હું જઉં છું, રજા લઉં છું. ટાટા, બાય બાય, થેન્ક યુ સો મચ, જય હિન્દ.